तत्सवितुर्वरं रूपं ज्योति परस्य धीमहि यन्नः सत्तेन दीपयेत्। ॐ शान्तिः शान्तिः शान्तिः। સૌભાવકો અને સાધકોને પ્રણામ। મિત્રો, શ્રી માતાજીની અસીમ કૃપાથી શ્રી અરવિંદ સાહિત્ય પરિચય શ્રેણી અંતર્ગત આપણે શ્રી અરવિંદ લેખિત મા ગ્રંથનો પરિચય પ્રાપ્ત કરી રહ્યા છીએ। આ પરિચય શ્રેણીના આજે 8મા મણકામાં આપ સૌનું ભાવપૂર્ણ સ્વાગત છે। મિત્રો, મા પુસ્તકના 6ઠા પ્રકરણમાં મા ભગવતીના 4 આવિર્ભાવોની વાત કર્યા પછી શ્રી અરવિંદ આગળ જણાવે છે તેમ મા ભગવતીના બીજા પણ મહાન વ્યક્તિ સ્વરૂપો છે, પરંતુ એમનું અવતરણ કરાવવાનું કાર્ય ઘણું મુશ્કેલ હતું। એ વ્યક્તિ સ્વરૂપોએ પૃથ્વીની ચેતનામાં ચેતનાના ક્રમ વિકાસમાં પેલા સ્વરૂપો પેઠે મુખ્ય ભાગ ભજવ્યો પણ નથી। એ અત્યાર સુધી અપ્રગટ રહેલા સ્વરૂપોમાં કેટલાક એવા છે જેમની સંનિધિ અતિમાનસના યાને વિજ્ઞાનમય ચેતનાના સાક્ષાત્કાર માટે અનિવાર્ય છે। એમાં એ એક સ્વરૂપની સહાય સર્વથા અનિવાર્ય છે। તે સ્વરૂપ એટલે મા ભગવતીનું એક પરમ દિવ્ય પ્રેમમાંથી વહેતા ગહન અને સમર્થ આનંદની પરાકાષ્ઠાનું સ્વરૂપ છે। એ આનંદ જ વિજ્ઞાનમય ચેતનાના ઉચ્ચોચ્ચ શિખરો અને જડ તત્વના ઊંડામાં ઊંડા પેટાળો વચ્ચેનું અંતર સાધી શકે તેમ છે। એ આનંદના જ હાથમાં એક પરમ દિવ્ય જીવનની ગુપ્ત ચાવી રહેલી છે અને પોતાના ગૂઢ સ્થાનમાં રહ્યો એ આનંદ અત્યારે પણ વિશ્વની અન્ય શક્તિઓના કાર્યને ટેકો આપી રહેલો છે। પરંતુ ચારે તરફથી બંધાયેલી અહમ પ્રધાન અને તમોગ્રસ્ત એવી માનવ પ્રકૃતિ આ મહાન શક્તિઓની સંનિધિને આગમનને સત્કારવા માટે યા તો એમના અતિ સમર્થ કાર્યના આધારરૂપ બનવા માટે હજી સમર્થ નથી, અધિકારી નથી। જ્યારે મા ભગવતીના 4 સ્વરૂપોએ રૂપાંતર પામેલા મન, પ્રાણ અને શરીરમાં પોતાના સંવાદની તથા મુક્ત કાર્યશક્તિની સ્થાપના કરી હશે, ત્યાર પછી જ પેલા વધારે વિરલ શક્તિ સ્વરૂપો આ પૃથ્વી પર ચાલી રહેલી ક્રિયામાં આવિર્ભાવ પામી શકશે અને ત્યાર પછી જ વિજ્ઞાનમય ચેતનાનું કાર્ય પણ શક્ય બનશે। કારણ કે મા ભગવતીના સઘળા વ્યક્તિ સ્વરૂપો જ્યારે એકત્રિત થાય છે, આવિર્ભાવ પામે છે તથા જ્યારે એમના અલગ અલગ કર્મો ભેગા મળીને એક સંવાદપૂર્ણ એકતાનું રૂપ ધારણ કરે છે અને તે સ્વરૂપો મા ભગવતીમાં પોતાના વિજ્ઞાનમય દેવત્વને પ્રાપ્ત કરે છે, ત્યારે જ મા ભગવતી પોતે અતિમાનસની મહાશક્તિ રૂપે પ્રત્યક્ષ થાય છે અને પોતાના અનિર્વચનીય વ્યોમમાંથી પોતાના તેજોમય પરાત્પર તત્વોના પ્રવાહને વેગપૂર્વક નીચે વહેતા મૂકે છે। એમ થયા પછી માનવની પ્રકૃતિ સક્રિય દિવ્ય પ્રકૃતિમાં રૂપાંતર પામી શકે છે, કારણ કે વિજ્ઞાનની ભૂમિકાની ઋતશક્તિના સઘળા આદિ સૂત્રો એકત્ર થાય છે અને જીવનની વીણા
શાશ્વતના સંગીતને ઝીલવાને માટે સંવાદી બનેલી હોય છે। જો તમારે આ રૂપાંતર પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો કોઈ પણ પ્રકારનો વિરોધ કર્યા વગર કે ખોટા બહાના કાઢ્યા વિના તમારી જાતને માં ભગવતી અને તેની શક્તિઓના હાથમાં સોંપી દો અને તમારા અંતરમાં તેને પોતાનું કામ નિર્વિઘ્નપણે કરવા દો। તમારામાં ત્રણ વસ્તુઓ હોવી આવશ્યક છે, સચેતનતા, નમનીયતા અને અશેષ સમર્પણ। તમારે તમારા મનમાં, અંતરાત્મામાં તથા હૃદયમાં અને પ્રાણમાં છેક તમારા શરીરના અણુએ અણુમાં પ્રત્યેક કોષમાં સચેતન બનવું જોઈએ। તમારામાં માં ભગવતી અને તેની શક્તિઓનું તથા તમારામાં થઈ રહેલા તેમના કાર્યનું તમને ભાન થવું જોઈએ, કારણ કે તમારી અજ્ઞાન અવસ્થામાં તેમજ તમારા અચેતન ભાગોમાં અને અજ્ઞાની ક્ષણોમાં પણ માં ભગવતી કાર્ય તો કરી શકે છે અને કરતી પણ હોય છે, છતાં પણ તમે માં ભગવતી સાથે જાગ્રત અને જીવંત સંબંધમાં હો તો એ કાર્યમાં ઘણો ફેર પડી જાય છે। તમારી સમગ્ર પ્રકૃતિ માં ભગવતીના સ્પર્શથી ગળાવાને તત્પર એવી મુલાયમ થઈ જવી જોઈએ, એટલે કે આત્મસંતોષી અને અજ્ઞાની મન જે રીતે શંકાઓ, પ્રશ્નો અને વાદ વિવાદ કરે છે તથા પોતામાં જ્ઞાનની જાગૃતિનું અને પ્રકૃતિના રૂપાંતરનું એટલે કે પરિવર્તનનું પોતે જ શત્રુ બને છે, તેવું તમે ન થવા દેશો। વળી માનવમાં રહેલો પ્રાણ જેમ પોતાની જ વૃત્તિઓને વળગી રહેવાનો દુરાગ્રહ કરે છે તથા હરેક દિવ્ય અસરની સામે પોતાની ઉચ્છૃંખલ કામનાઓ અને દુષ્ટ વૃત્તિઓને સતત વિરોધી તરીકે મૂક્યા જ કરે છે, તેવું ન થવા દેશો। તેવી જ રીતે માણસની સ્થૂલ ચેતના પોતાની અશક્તિ, જડતા અને તમસમાં ચોંટીને, ચીટકી રહીને બાધા નાખે છે તથા પોતાના અજ્ઞાન અને ક્ષુદ્રતામાંથી મળતા રસને વળગી રહી પોતાના નિષ્પ્રાણ, સ્થૂલ એવા નિત્યના જીવન વ્યવહારની ઘટમાળમાંથી કે શુષ્ક, આળસ કે તામસિક નિંદ્રામાંથી એને આઘાત આપીને જાગ્રત કરનાર પ્રત્યેક સ્પર્શ સામે તે જે રીતે બુમરાણ કરી મૂકે છે તેમ તમે ન કરવા દેશો। તમારા બાહ્ય અને આંતરજીવનનું સર્વભાવે સમર્પણ થતા તમારી પ્રકૃતિના સગળા કરણોમાં ઉપર જણાવી તેવી નમનીયતા, મુલાયમપણું આવી જશે। ઉર્ધ્વ ભૂમિકામાંથી નીચે વહી આવતા જ્ઞાન અને જ્યોતિ પ્રત્યે, શક્તિ અને સંવાદ પ્રત્યે તથા સૌંદર્ય અને પૂર્ણતા પ્રત્યે તમારી જાતને ખુલ્લી રાખી શકશો તો તમારામાં સર્વત્ર સચેતનતા પ્રગટ થઈ ઉઠશે। તમારું સ્થૂલ શરીર પણ સચેતન બનશે અને એની અન્નમય ચેતના પ્રચ્છન્ન રૂપે ન રહેતા અતિમનસની વિજ્ઞાનની ચેતના જોડે ઐક્ય અનુભવશે અને વિજ્ઞાનની શક્તિના પ્રવાહોને ઉપરથી, નીચેથી અને ચારે બાજુથી પોતાની અંદર વ્યાપી જતા અનુભવશે અને એક પરમ પ્રેમ અને આનંદની અનુભૂતિ પામી રોમે રોમમાં પુલકી ઉઠશે। પરંતુ સાવધાન રહેજો અને માં ભગવતીને સમજવા માટે કે એના વિશે નિર્ણય કરવા માટે તમારા નાનકડા પાર્થિવ મન વડે પ્રયત્ન કરશો નહીં। માનવનું ક્ષુદ્ર પાર્થિવ મન પોતાનાથી પર રહેલી વસ્તુઓને પણ પોતાના પ્રાકૃત ધારાધોરણો પ્રમાણે, પોતાના સંકુચિત તર્ક અને સ્ખલનશીલ સંસ્કારોને આધારે, પોતાના ઉદ્ધત અને અગાધ અજ્ઞાન પ્રમાણે કે પછી પોતાના ક્ષુલ્લક આત્મસંતોષી જ્ઞાન પ્રમાણે માપવા ચાહે છે।
પોતાના અજ્ઞાનના અર્ધ પ્રકાશિત કારાગારમાં પુરાયેલું માનવ મન પરાશક્તિના અનેક દેશીય મુક્ત વેપારોને સમજી શકે તેમ નથી। માં ભગવતીની સૂક્ષ્મ દૃષ્ટિ અને તેની ક્રિયાઓમાં રહેલી શીઘ્ર ગતિ અને સંકુલતા માનવની લથડતી સમર શક્તિને ક્યાંય વટાવી જાય છે। એની દિવ્ય ગતિના માપ તે કાંઈ માનવ મનના માપ નથી। માં ભગવતી પોતાના વિધવિધ વ્યક્તિ સ્વરૂપોને જે ઝડપથી બદલે છે, જે રીતે પોતાની ગતિમાં જૂના લયોને પડતા મૂકે છે અને નવા લયોને ઉત્પન્ન કરે છે, જે રીતે પોતાની ગતિને વધારે છે અને મંદ કરે છે, જુદી જુદી વ્યક્તિની સમસ્યાઓને તે જે જુદી જુદી રીતે હાથ ધરે છે, જે રીતે એકવાર તે અમુક દિશાને અનુસરે છે અને બીજી વાર બીજી જ દિશા લે છે અને વળી પાછી તે બધીને એકત્ર કરી લે છે, આ બધા વેપારોથી માનવ બુદ્ધિ ભ્રમિત બની જાય છે, દિગ્મૂઢ બની જાય છે અને અજ્ઞાનની મહાજાળને ભેદીને કોઈ પરમ પ્રકાશ પ્રત્યે, ઉર્ધ્વધામની અપૂર્વ જ્યોતિ પ્રત્યે ગરુડ વેગે ચક્કરો લેતી લેતી ગતિ કરતી પરાશક્તિની કાર્યપદ્ધતિને માનવ મન કદી સમજી શકવાનું નથી। તેથી મન વડે અને સમજવાનું બાજુએ મૂકીને તમારા અંતરાત્માને તેના પ્રત્યે અભિમુખ કરો એ વધારે સારું છે। તમારી ચૈત્ય પ્રકૃતિ વડે એનો સ્પર્શ કરીને, તમારી સૂક્ષ્મ દૃષ્ટિ વડે એનું દર્શન કરીને સંતોષ માનો, કારણ કે એ ચૈત્ય પ્રકૃતિ અને દૃષ્ટિ જ માત્ર સત્યને સીધે સીધા જીલી શકે છે। ત્યાર પછી માં પોતે તમારા મન પ્રાણ હૃદય અને સ્થૂલ ચેતનાને પણ તેમનામાં રહેલા ચૈત્ય અંશો દ્વારા પ્રકાશિત કરશે અને તેમની આગળ પોતાની દિવ્ય પ્રકૃતિનું અને ગતિનું જ્ઞાન પ્રગટ કરશે। વળી સર્વજ્ઞતા અને સર્વશક્તિમાનપણા વિશે આપણને કઢંગા અને છીછરા ખ્યાલો છે, તે પ્રમાણે જ દિવ્ય શક્તિએ હંમેશા કાર્ય કરવું જોઈએ એવી માગણી આપણું અજ્ઞાન મન કરે છે। એ ભૂલ પણ તમે ન કરશો, કારણ કે આપણું મન ડગલે ને પગલે ચમત્કારી શક્તિઓ, સહેલી સફળતા તથા અલૌકિક ઐશ્વર્ય વડે આશ્ચર્ય અનુભવવાને આતુર હોય છે। એવું ન થાય ત્યાં સુધી તે માની શકતું નથી કે અહીં પ્રભુ સાક્ષાત વિદ્યમાન છે। માં ભગવતી અત્યારે અવિદ્યાના ક્ષેત્રોમાં રહીને અવિદ્યાની સાથે વ્યવહાર કરી રહી છે। એ પોતે અવિદ્યામાં અવતરી છે, તે સંપૂર્ણપણે ઉર્ધ્વમાં રહી છે એવું નથી। તે પોતાના દિવ્ય જ્ઞાન અને દિવ્ય શક્તિને થોડા ઢાંકી રાખે છે અને અમુક અંશે પ્રગટ કરે છે। ઘણીવાર પોતાના કરણોને અને વ્યક્તિ સ્વરૂપોને એ જ્ઞાન અને શક્તિ તે આપતી નથી અને માં ભગવતી જિજ્ઞાસા સેવતા મનની રીતે, અભિપ્સા કરનારા અંતરાત્માની રીતે, સંગ્રામ કરતા પ્રાણને માર્ગે, બંધનમાં પડેલી દુખાર્ત શારીરિક પ્રકૃતિના માર્ગે પણ કામ કરે છે, જેથી કરીને એ સર્વેનું પોતે પરિવર્તન કરી શકે। પરમાત્માની પરમ દિવ્ય તપ શક્તિએ અમુક શરતો મૂકેલી છે। પ્રકૃતિના વેપારોમાં કેટલીય જટિલ ગ્રંથિઓ આવી રહેલી છે, જેમને બધીને ઉકેલવાની છે એમને એકદમ કાપી નાખી શકાય તેમ નથી। વિકાસ પામી રહેલી આ પૃથ્વીની પ્રકૃતિ, માનવની ક્રમ વિકાસ પામતી પ્રકૃતિ અત્યારે રાક્ષસ અને અસુરના આધિપત્ય હેઠળ છે। એ અસુર અને રાક્ષસોએ ઘણા સમયથી કબજે કરેલા, જીતી લીધેલા, ખાલસા કરેલા પ્રદેશોમાં જ તેમનો સામનો કરવાનો છે અને તેમનો પરાજય કરવાનો છે। આપણામાં રહેલા માનુષી તત્વને ક્રમે ક્રમે દોરીને તેની મર્યાદાઓ વટાવવા માટે તૈયાર કરવાનું છે। એ માનવ પ્રકૃતિ એટલી નિર્મળ અને તમોગ્રસ્ત છે
કે એને સહસા એનાથી ઘણી ઉચ્ચ કોટીમાં ઉઠાવીને મૂકી દઈ શકાય તેમ નથી। પરમાત્માની શક્તિ દિવ્ય ચિતિ તો સર્વદા હાજર છે અને કાર્યના પ્રાપ્ત સંજોગોમાં જે કાંઈ કરવાની જરૂર ઊભી થાય છે તે પ્રમાણે પ્રત્યેક ક્ષણે કાર્ય કરે જ છે। જે પગલું ભરવાનું નિર્માણ થયું હોય છે તે હંમેશા ભરે છે તથા આ અપૂર્ણતાની વચ્ચે રહીને ભાવિ પૂર્ણતાનું રૂપ નિર્માણ કરે છે। જ્યારે તમારામાં વિજ્ઞાનમય ચેતનાનું અવતરણ થયું હશે ત્યાર પછી જ તે વિજ્ઞાનમય મહાશક્તિ તરીકે પોતાની વિજ્ઞાનમય પ્રકૃતિ દ્વારા તમારી સાથે સીધે સીધો વ્યવહાર કરશે। જો તમે તમારા મનને જ અનુસરશો તો માં ભગવતી તમારી સન્મુખ પ્રગટ રૂપે ઉભા હશે, તો પણ તમે તેમને ઓળખી શકશો નહીં। તમારા અંતરાત્માને અનુસરો, મનને નહીં। તમારો એ અંતરાત્મા સત્યને પ્રત્યુત્તર આપી શકે છે, નહીં કે મન। મન તો બાહ્ય આભાસો પ્રત્યે આકર્ષાય છે। માં ભગવતીમાં શ્રદ્ધા રાખો અને એ દિવ્ય શક્તિ તમારી અંદર રહેલા દિવ્ય તત્વોને મુક્ત કરશે, કરી આપશે તથા તમારી સમસ્ત પ્રકૃતિને દિવ્ય પ્રકૃતિના રૂપમાં ઘડી આપશે। પાર્થિવ ચેતનાના વિકાસ ક્રમમાં વિજ્ઞાનમય રૂપાંતરનું આગમન નિર્માણ થઈ ચૂક્યું છે, અનિવાર્ય છે, કારણ કે પાર્થિવ ચેતનાની ઉર્ધ્વ ગતિનો અંત આવી ગયો નથી અને મન એ કાંઈ તેનું છેલ્લું શિખર નથી। પરંતુ એ રૂપાંતર શક્ય બને, અહીં આકાર લે અને સ્થાયી નીવડે તે માટે અહીં નીચેથી માનવના અંતરમાંથી ઝંખના જાગવી જોઈએ અને જ્યારે તે દિવ્ય પ્રકાશ આવે ત્યારે તેનો ઇનકાર કરવો નથી પણ સ્વીકાર કરવો છે, એવો સંકલ્પ જન્મવો જોઈએ અને સામી ઉપરની દિશામાંથી પરમાત્માની પોતાની અનુજ્ઞા મળવી જોઈએ। પરમાત્માની આ અનુજ્ઞા અને માનવ હૃદયની આ ઝંખના, એ બેનો સંયોગ કરનાર શક્તિ માં ભગવતીની શક્તિ અને તેની સન્નિધિ છે। કોઈ પણ માનવ પુરુષાર્થ અને તપસ્યા નહીં, પરંતુ માત્ર માં ભગવતીની શક્તિ જ માનવ પ્રકૃતિની ઉપર રહેલ ઢાંકણને તોડી નાખી શકે છે, એની ઉપરના આવરણને ચીરી શકે છે, માનવ પ્રકૃતિ રૂપી પાત્રને ઘડી શકે છે અને આ તમસ, અસત્ય, મૃત્યુ અને દુઃખના બનેલા જગતમાં સત્યને, પ્રકાશને, દિવ્ય જીવનને અને અમરોના આનંદને લાવી શકે છે। મિત્રો, શ્રી માતાજીની અસીમ કૃપાથી શ્રી અરવિંદ સાહિત્ય પરિચય શ્રેણી અંતર્ગત શ્રી અરવિંદના ગ્રંથોનો ક્રમશઃ પરિચય કરવા અને કરાવવાનો આ નમ્ર પ્રયાસ છે। આ શ્રેણી અંતર્ગત આપણે શ્રી અરવિંદ લિખિત મા ગ્રંથનો પરિચય પ્રાપ્ત કરી રહ્યા છીએ। આ પરિચય શ્રેણીના આજે 8મા મણકામાં જોડાવા બદલ સૌ ભાવકો અને સાધકોને વંદન। ફરી મળીશું, ત્યાં સુધી આવજો। ॐ तत्सवितुर्वरं रूपं ज्योति परस्य धीमहि यन्नः सत्तेन दीपये। ॐ शान्ति शान्ति शान्तिः।